एलोपैथी, आयुर्वेद एवं योग। SGVP होलिस्टिक हॉस्पिटल। મારું નામ પંચાલ મયંક છે. મને છેલ્લા 4 મહિનાથી લેફ્ટ થાપામાં તકલીફ થયેલી હતી, તો એના માટે SGVP હોસ્પિટલમાં શુક્લા સાહેબની મુલાકાત લીધી. શુક્લા સાહેબની મુલાકાત લીધી, એમણે કીધું ઓપરેશન કરવું પડશે. ઓપરેશન કર્યા પછી મને ઘણું સારું છે. અને તે સિવાય બી અહીંયા SGVP હોસ્પિટલનું ટોટલ મેનેજમેન્ટ બધું બહુ ઘણું સારું છે. હાઉસકીપિંગ છે, એટેન્ડન્સ છે, કે જમવાનું ટાઈમસર આવી રહે છે, બધી વસ્તુ બહુ સારી છે. સાફ સફાઈ બી એટલી ચોખ્ખાઈ છે અહીંયા. અને તમને કોઈને પણ આવી તકલીફ ભવિષ્યમાં થાય તો તમે SGVPની મુલાકાત જરૂરથી લેજો.